हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज आपणे एक नवा विडियो साथे हाजर थया छे। आज आपणे રીંગણનું ભરથું બનાવીશું। રીંગણનું ભરથું તો આપણે ઓલવેઝ શિયાળામાં બનાવતા જ હોઈએ છે, પણ આ વખતે આપણે હમણાં ઓફ સિઝનમાં બનાવીશું। ચોમાસામાં રીંગણનું ભરથું બનાવીશું, કેમ કે હવે તો એવું નથી કે એકલા શિયાળામાં જ રીંગણ મળે, 12 માસ હવે તો મળતા થઈ ગયા છે ભરથાના રીંગણ, પણ શિયાળામાં ખાવાની મજા આવે છે। તો આજે આપણે ચોમાસું ભલે ચાલે છે પણ મળે છે તો ખાઈ લેવાનું। તો આજે રીંગણનું ભરથું આપણે બનાવીએ છીએ। તો હું તમને ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં પહેલાં। જો આ મેં 2 મોટા 500 ગ્રામ રીંગણ લીધા છે અને એને આપણે શેકવાના છે તેલ લગાવીને। અહીંયા ઉપર બધે તેલ લગાવી દેવાનું છે, પછી એને આપણે ગેસ પર શેકવાના છે। પછી આ 250 ગ્રામ લીલી ડુંગળી લીધી છે, 3 નંગ નાના ટામેટા છે તે સમારી લીધા છે, લીલા ધાણા છે, મીઠું છે, 1 ચમચી ગરમ મસાલો છે, અડધો નંગ લીંબુ છે અને 2 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે, હિંગ છે, તેલ છે અને રૂટિંગ મસાલા છે। હવે આપણે રીંગણ શેકવાની શરૂઆત કરીએ। પહેલાં આપણે રીંગણ પર તેલ લગાવી દઈએ। જો આ રીતે બધી એને બ્રશ હોય તો બ્રશથી પણ લગાવી દેવાય આપણે, પણ છે બ્રશ પણ હવે હાથથી લગાવી દઈએ છે, એમ ફટાફટ લાગી જાય હાથથી। જો આમ રીંગણ પર તેલ લગાવી દઈએ આપણે, પછી એને શેકી લઈએ। જો આપણે આ ગેસ પર રીંગણ શેકવા માટે મૂકી દીધું છે, એકદમ શેકાઈ જશે અને છાલ એની કાળી પડી જશે, એટલે આપણા રીંગણ શેકાઈ જશે અને એમ ફાટી જશે, એની અંદરથી કિનારીઓ ફાટી જશે, એટલે એ રીતે ખબર પડી જશે કે આપણું રીંગણ શેકાઈ ગયું છે। જો ફાસ્ટ ગેસ પર આપણે સરસ શેકાઈ જશે, હમણાં નહીં વાર લાગે, બહુ તો 2 થી 3 મિનિટ થશે રીંગણ શેકાતા। જો આપણું રીંગણ શેકાવા લાગ્યું છે, જુઓ છે ને એની ચામડી પણ નીકળવા માંડી છે, એમ આપણે એને ફેરવતા રહેવાનું અને એટલે શેકાતું જશે। એ આપણે જેમ જેમ ગોળ ફેરવીશું ને તેમ તેમ એ શેકાતું જશે। જો આપણું રીંગણ હજુ થોડું બાકી છે, આમ તો અડધું શેકાઈ ગયું છે, હજુ અડધું શેકવાનું બાકી છે। શેકાશે એટલે એકદમ પોચું પોચું સરસ થઈ જશે। જુઓ અડધું શેકાઈ ગયું છે, આ દેખાય પણ છે। જુઓ જો આપણું રીંગણ શેકાઈ ગયું છે, હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને અહીંયા વાસણમાં મૂકી દઈએ। હવે આ પણ આપણું શેકાઈ ગયું છે, એને પણ આપણે ગેસ બંધ કરી દઈએ। આપણે મિનિમમ 4 થી 5 મિનિટ થયું છે એને શેકાતા। હવે આપણે એની છાલ કાઢી લઈશું। જો આ એની છાલ આપણે કાઢી લઈએ। જો સરસ એસીથી છાલ પણ એની નીકળી જાય છે। બહુ ગરમ છે, દાજે છે, ધીમા રહીને એની છાલ કાઢી લેવાની આપણે। જો આપણું એ શેકાઈ ગયું છે રીંગણ અને છાલ પણ એની કાઢી લીધી છે આપણે। હવે એને આપણે સમારી લઈએ। જો અંદરથી પણ સરસ શેકાઈ ગયું છે। બી વાળો ભાગ કાઢી નાખીએ આપણે। દેશી રીંગણ હોય ને એમાં બી નહીં આવે। આ કાળા રીંગણ હતા ને, પેલા ગુલાબી રીંગણ હોય ને, તો એમાં એ બી વગરના દેશી બહુ સરસ હોય છે, આમાં બી આવે છે। બી વાળો ભાગ આપણે થોડો કાઢી લઈએ, જેટલો નીકળે એટલો, નહીં તો વાંધો નહીં, બી હશે તો પણ બી વગર હોય તો સારું લાગે થોડું। જુઓ આપણું સરસ થઈ ગયું છે। હવે એને આપણે ચપ્પુથી આમ આમ કરીને કટ કરી નાખીએ।
જો આ આપણું રીંગણ હવે સરસ શેકાઈ ગયા છે અને ચપ્પુથી આપણે મેચ કરી લીધા છે, ઝીણા ઝીણા સરસ એનો છૂંદો કરી દીધો છે. અને હવે પેનમાં મેં 3 મોટી ચમચી તેલ મૂક્યું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું ઉમેરીશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એમાં જીરું ઉમેરીએ. ત્યાર પછી નાની ચમચી હિંગ ઉમેરીશું અને જીરું આપણું શેકાઈ જાય ત્યાર પછી આપણે એમાં ડુંગળી ઉમેરીશું. જો હવે આપણે ડુંગળી ઉમેરી દઈએ છીએ એમાં. ડુંગળીને મેં 3 પાણીએ ધોઈ નાખી છે, એટલે એનું બધું, કેમ કે અત્યારે માટી ને એવું બધું આવે છે ને, તો 2-3 પાણીએ ધોઈએ ને તો સરસ ચોખ્ખું થઈ જાય છે. જો આપણું આ ડુંગળી સંતરાઈ જશે, હજુ ડુંગળીમાંથી પાણી છૂટશે એટલે ડુંગળી આપણી થોડી અડધી અધકચરી ચડી જાય ત્યાર પછી આપણે એમાં ટામેટાં ઉમેરીશું. આપણે ઢાંક્યા વગર ચેડવાનું છે, ઢાંકવાનું નથી. જો ડુંગળી આપણી અડધી ચડી ગઈ છે, હવે એમાં આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ સાંતળી લઈએ. જો આપણી આદુ મરચાંની પેસ્ટ સંકળાઈ ગઈ છે, હવે આપણે એમાં આ બધું મિક્સ કરી લઈએ. પછી એમાં ટામેટાં ઉમેરીએ આપણે. એટલે અડધી ડુંગળી ચડી ગઈ છે, અડધી હજુ બાકી છે, તો ટામેટાં સાથે સરસ ચડી જશે અને આદુ લસણ અને મરચાંની પેસ્ટ પણ સરસ સંકળાઈ જશે. હવે આપણે એમાં ટામેટાં ઉમેરી દઈએ. હવે એને આપણે 5 થી 7 મિનિટ ચડવા દેવું પડશે ધીમા તાપે, જેથી ટામેટાં એકદમ સરસ કૂક થઈ જાય. જો હવે આપણે એમાં મસાલા કરી લઈએ. આપણું ચડી ગયું છે, ડુંગળી અને ટામેટાં બંને ચડી ગયા છે. હવે આપણે મસાલો કરી લઈએ. જો આપણે રીંગણના ભાગના પણ અંદર જ મીઠું ઉમેરી દઈએ છીએ, એટલે આપણે અડધી ચમચી મીઠું ઉમેરીએ છીએ. પછી આ 1 ચમચી ગરમ મસાલો ઉમેરી દઈએ છીએ આપણે. એક ચમચી લાલ મરચું ઉમેરીએ છીએ આપણે, 1 અને ઉપર થોડું ઉમેરીએ છીએ. 1 ચમચી હળદર ઉમેરીએ છીએ. 2-3 ચમચી ધાણા છે એકલા પાવડર, જીરું નથી. 3 ચમચી ધાણા પાવડર ઉમેરીએ છીએ. હવે બધું આપણે મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે રીંગણ ઉમેરીશું. જો બધું મિક્સ થઈ ગયું છે, એમાં આપણે 2-3 ચમચી પાણી ઉમેરીશું, જેથી આપણા મસાલા બળી નહીં જાય. 2-3 ચમચી આપણે પાણી ઉમેરીએ અને હલાવી લઈએ. હવે આપણે રીંગણ પણ ઉમેરી દઈએ, કેમ કે બધું ચડી ગયું છે સરસ. જુઓ, હવે આપણે રીંગણ ઉમેરી દઈએ. રીંગણ ઉમેર્યા પછી પણ આપણે એને 5 મિનિટ માટે થવા દેવાનું છે ઢાંકીને, જેથી બધું એક રસ સરસ થઈ જાય. જો હવે એમાં આપણે અડધું લીંબુ નીચોવી દઈએ. જો આપણે અડધું લીંબુ અંદર નીચોવી દીધું છે. લાઈટ જતી રહી છે ને, એટલા માટે અત્યારે આપણે બેટરી ચાલુ કરી છે, તો અંદર અડધું લીંબુ મેં નીચોવ્યું છે. હવે આપણે લીલા ધાણા પણ ઉમેરી દઈએ અને પછી ઢાંકીને આપણે એને 5 મિનિટ થવા દઈશું. મિક્સ કરી લઈએ આપણે. પછી એને ઢાંકણ ઢાંકી ને 5 મિનિટ એને થવા દેવાનું છે.
તમને ગળપણ ગમે તો ગળપણ પણ ઉમેરી શકો છો, પણ ઓળો તો ગળપણ વગર જ સરસ લાગે છે. ગળપણની જરૂર જ નહીં પડે. થોડો ખાટો ને તીખો ને એવો મસ્ત લાગે. જો આ બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે 5 મિનિટ એને ઢાંકીને થવા દઈએ. જો આપણું શાક થઈ ગયું છે. ગેસ આપણે બંધ કરી દીધો છે. હવે હું તમને બતાવું એને. જો એટલી સરસ સુગંધ આવે છે, ખૂબ સરસ સુગંધ આવે છે અને ખાવાનું મન થઈ જેવું છે રોટલા સાથે. જો હવે આપણે સર્વ કરીએ. જો આપણી થાળી તૈયાર છે. જો રીંગણનો ઓળો છે, મસાલા છાશ છે, રોટલા છે, લીલા મરચાં છે અને કાંદા સાથે સર્વ કર્યું છે. તમે પણ એ રીતે જરૂરથી બનાવજો. ખૂબ સરસ ટેસ્ટી બન્યો છે લાગે છે, પણ એટલો સરસ સુગંધ પણ એટલી જ ફાઇન આવે છે કે તમે જરૂરથી બનાવજો મિત્રો. અને આપણે હવે નવા વિડીયોમાં મળીશું. જય શ્રી કૃષ્ણ. બાય.